स्वागत छे। समाचारमां વાત કરીએ તો બોટાદ શહેરમાં ભાવનગર સરદાર બ્રિજ પાસે પાણી ભરાવાથી લોકો ત્રાહિમામ થયા। બોટાદ શહેરમાં ગાજવીજ સાથે પડેલા ભારે વરસાદને કારણે ભાવનગર રોડ પર આવેલ એકમાત્ર અંડર બ્રિજમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે। મળતી માહિતી મુજબ બોટાદના આ બ્રિજમાં પાણીનો કોઈ નિકાલ ન હોય તેના કારણે અવારનવાર બ્રિજમાં પાણી ભરાઈ રહ્યું હોય તેને લઈને વાહન ચાલકો તેમજ આજુબાજુના વિસ્તારોના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે। જાણવા મળ્યું છે કે આગળ રેલવે ફાટક હોવાના કારણે આ બ્રિજમાં હજારો લોકોની અવર જવર હોય છે, પરંતુ ચોમાસામાં કે પછી આવી અચાનક આવેલી કુદરતી આફતમાં આ બ્રિજ એમ જ બંધ પડ્યો હોય છે। હવે જાણવા રહ્યું કે આવનારા દિવસોમાં બોટાદ નગરપાલિકા દ્વારા કોઈ નિકાલ કરવામાં આવશે કે કેમ। શું નામ તમારું? નરેન્દ્રભાઈ। નરેન્દ્રભાઈ, અત્યારે જે આ બ્રિજની અંદર પાણી ભરાયું છે એના વિશે શું કહેવું છે તમારું? અહીંયા લોકોને આવવા જવામાં તકલીફ પડે છે આ પાણીના હિસાબે, તો પાણીનો નિકાલ કાંઈક કરો। અને નાની કુંડી મૂકેલી છે, નાની કુંડીમાં કાંઈ પાણી જતું નથી અને કચરો અંદર જોઈ જાય છે એના હિસાબે જતું નથી પાણી, તો મોટી કાંઈક કુંડી મૂકો, પાણીનો નિકાલ થાય, તકલીફ ને બહુ પરેશાની થાય છે એવું બધું।